ફાઇલ ક્રિએટ કરું છું server4.js. સૌથી પહેલા તમારે રાઉટિંગની ડેફિનેશન યાદ કરી લો. બરાબર, રાઉટિંગ ઇન NodeJs. ઓકે, સિમ્પલ. બરાબર, whenever, બરાબર, URL changes, બરાબર, response changes. Okay, whenever URL requested by browser changes, બરાબર, response changes. Okay, let's say હવે e-commerce વેબસાઇટ હોય કોઈ, બરાબર, તેમાં કયા કયા પેજીસ હોઈ શકે કેટેગરીના, બરાબર. આમાં તો e-commerce વેબસાઇટમાં લેટ્સ સે અમુક કેટેગરીઝ પોસિબલ છે, લાઈક મોબાઈલ્સ, બરાબર, મોબાઈલ કેટેગરી, પછી જ્વેલરી, પછી ફેશન, શૂઝ, પછી વોચ. ઓકે, ફાઇન. તો આ કેટેગરી પોસિબલ છે. ઓકે, બીજી ઘણી બધી પોસિબલ છે, અત્યારે તો આટલી જ લઈશું. ઓકે, સૌથી પહેલા તમે શું કરશો? ઇમ્પોર્ટ કરશો HTTP મોડ્યુલ. ઓકે, કોન્સ્ટ લખો, લેટ લખો, વાંધો નહીં. ઓકે, કે વેર લખો. કોન્સ્ટ HTTP, પછી રિક્વાયર ફંક્શન થી તમારે ઇમ્પોર્ટ કરવાનું. કયું મોડ્યુલ? HTTP. ઓકે, રિક્વાયર ફંક્શન થી હું HTTP મોડ્યુલ ઇમ્પોર્ટ કરું છું. ઓકે, તમે ઇમ્પોર્ટ કીવર્ડ બી યુઝ કરી શકો. બરાબર. ઓકે, અહીંયા આગળ તમે કોન્સ્ટ લખો, લેટ લખો, વેર લખો, કોઈ વાંધો નહીં, ચલો વેર લખી દઈએ. ઓકે, પછી એક ફંક્શન કોલ કરીશ, કયું? ક્રિએટ સર્વર. સર્વર ક્રિએટ કરવા માટે. ઓકે, આ એક કોલબેક ફંક્શન લેશે. ઓકે, આ કોલબેક ફંક્શનમાં બે પેરામીટર છે. પહેલું તો એક તો રિક્વેસ્ટ અને બીજું રિસ્પોન્સ. ઓકે, ઓકે, આમાં છે ને બે પેરામીટર છે, એક તો રિક્વેસ્ટ અને બીજું રિસ્પોન્સ. ઓકે, અને આ જે સર્વર છે એ પર્ટિક્યુલર પોર્ટ પર લિસન કરશે રિક્વેસ્ટને, લેટ્સ સે 5000. ઓલરાઈટ, બરાબર. પછી જ્યારે બ્રાઉઝર રિક્વેસ્ટ કરે, લેટ્સ સે ફોર મોબાઈલ, બરાબર, તો શું આવવું જોઈએ રિસ્પોન્સમાં એને? ધીસ ઇઝ મોબાઈલ પેજ, બરાબર, ધીસ ઇઝ મોબાઈલ કેટેગરી પેજ. ઓકે, તો ઇફ, બરાબર, req ડોટ URL, બરાબર, અહીંયા ટ્રિપલ ઇક્વલ ટુ આપવાનું રાખો. બરાબર, આને કહેવાય સ્ટ્રિક્ટ કમ્પેરિઝન. ઓકે, ઓકે, જ્યારે સ્લેશ મોબાઈલ હોય, બરાબર, ત્યારે શું આવશે? ધીસ ઇઝ મોબાઈલ કેટેગરી પેજ. બરાબર, રિસ્પોન્સ ઓબ્જેક્ટ પર એન્ડ ફંક્શન કોલ કરીએ અને આ આપશે રિસ્પોન્સ બ્રાઉઝરને. ઓકે, ધીસ ઇઝ મોબાઈલ કેટેગરી પેજ. ઓકે, અને જ્યારે એક જ લાઈન હોય તો તમારે આ કર્લી બ્રેકેટ નહીં કરો તો બી ચાલશે. ખ્યાલ આવ્યો? બરાબર. પછી else if, બરાબર, request dot URL triple equal to slash જ્વેલરી. જ્યારે બ્રાઉઝરમાં સ્લેશ જ્વેલરી, જ્યારે યુઆરએલમાં સ્લેશ જ્વેલરી હોય ત્યારે એને શું મળશે રિસ્પોન્સમાં? બરાબર, ધીસ ઇઝ જ્વેલરી કેટેગરી પેજ. બરાબર, અને કર્લી બ્રેકેટને અત્યારે ઓમિટ કરી દો, બસ એક જ લાઈન છે એટલા માટે. બરાબર, ધીસ ઇઝ જ્વેલરી કેટેગરી પેજ. અહીંયા આગળ બીજું કયું લઈ લઈએ? ફેશન. બરાબર, ધીસ ઇઝ ફેશન કેટેગરી પેજ. પછી કયું હતું? એક તો શૂઝ.
પછી ધીસ ઇઝ સોર્સ કેટેગરી પેજ, બરાબર. અને છેલ્લે કોઈ કેટેગરી મેચ ના થાય તો પછી એરર 404 પેજ. ઓકે, રિસ્પોન્સમાં શું આપી દેશો? એરર 404 પેજ. ધીસ ઇઝ એરર 404 પેજ. એટલે જ્યારે બ્રાઉઝર રિક્વેસ્ટ કરશે /mobile પર તો એને શું મળશે રિસ્પોન્સમાં? ધીસ ઇઝ મોબાઈલ કેટેગરી પેજ. ઓકે, તો સૌથી પહેલા આપણે આ ફાઇલને રન કરવી પડશે. Node.js ફોલ્ડર સિલેક્ટ કરું. ઓકે, હવે લખું નોડ, પછી સર્વર, કઈ ફાઇલનું નામ છે? 4.js. ઓકે, એટલે સર્વર સ્ટાર્ટ થઈ જશે નોડનું, બરાબર. હવે આજે સર્વર છે અહીંયા આગળ, એ શું કરશે? રિક્વેસ્ટ બધી લિસન કરશે બ્રાઉઝરની અને બ્રાઉઝરને રિસ્પોન્સ આપશે. ઓકે, અહીંયા જે સર્વર છે ને એ શું કરશે? રિક્વેસ્ટ લિસન કરશે અને બ્રાઉઝરને રિસ્પોન્સ આપશે યુઝિંગ આ એન્ડ ફંક્શન. ઓકે, હવે જો હું લખું લોકલ હોસ્ટ :5000 પછી સ્લેશ લખું મોબાઈલ, બરાબર. તો આ રિક્વેસ્ટ જશે ક્યાં? આ નોડ સર્વર જોડે, બરાબર. આમાં શું આવશે હવે? /mobile. અહીંયા આગળ શું આવ્યું? /mobile. તો ઇક્વલ ટુ /mobile છે? યસ, તો ટ્રુ. તો આપી દો રિસ્પોન્સ આ. ઓકે, ચલો હવે એન્ટર મારું. થઈ ગયું. તો આ જે /mobile છે એ રિસ્પોન્સના, જો આ રિક્વેસ્ટના URL પ્રોપર્ટીમાં સ્ટોર થઈ જાય આવીને, બરાબર. તો પહેલી કન્ડિશન ટ્રુ થઈ ગઈ એટલે શું આવ્યું? ધીસ ઇઝ મોબાઈલ કેટેગરી પેજ. હવે અહીંયા હું લખું છું શૂઝ, તો /શૂઝ છે, બરાબર. એ રિક્વેસ્ટના URL પ્રોપર્ટીમાં આવીને સ્ટોર થઈ ગયું. હવે /શૂઝ ઇક્વલ ટુ /mobile, નો, ફોલ્સ. એટલે આગળ ચેક કરો. /શૂઝ ઇક્વલ ટુ /જ્વેલરી, નો, ફોલ્સ. પછી /શૂઝ ઇક્વલ ટુ /ફેશન, નો, ફોલ્સ. /શૂઝ ઇક્વલ ટુ /શૂઝ, યસ, ટ્રુ. અને જ્યારે આ ટ્રુ થયું ત્યારે શું મળશે રિસ્પોન્સમાં? ધીસ ઇઝ શૂઝ કેટેગરી પેજ. ખ્યાલ આવ્યો ને? કમ્પ્લીટ. સૌથી પહેલા તમારે શું કરવાનું? HTTP મોડ્યુલને તમારે ઇમ્પોર્ટ કરવાનું, બરાબર. એની હેલ્પથી તમારે સર્વર ક્રિએટ કરવાનું. એ સર્વર પર્ટિક્યુલર પોર્ટ પર રિક્વેસ્ટ બધી લિસન કરશે, બરાબર, અને રિસ્પોન્સ આપશે બ્રાઉઝરને.